हेलो फ्रेंड्स, आज અમે બનાવ્યા છે બટેકા વડા। તો આ વિડીયો પૂરો જોજો। સૌથી પહેલાં બટેકા બાફા મૂકી દીધા છે અને બટેકા બફાઈ ગયા પછી ખોલી દીધા અને બધા બટેકા બફાઈ ગયા પછી આવી રીતે ભાગી નાખવાના અને બટેકા બધા ભાગી નાખી અને પછી આ મરચાંની પેસ્ટ નાખવાની અને મરચાંની પેસ્ટ પછી મરી પાવડર અને મરી પાવડર પછી વરિયાળી નાખી છે અને સૂકી દ્રાક્ષ અને કાજુ ને બદામ નાખ્યા છે અને શેકેલી સિંગનો ભૂકો નાખ્યો છે અને થોડુંક આદું નાખ્યું છે અને આદું નાખ્યા પછી થોડુંક ફરાળી મીઠું નાખ્યું છે અને ફરાળી મીઠા જેટલું તમારે નાખવું હોય એટલું ફરાળી મીઠું અને કોથમીર નાખી છે અને લીંબુ નીચવ્યું છે અને લીંબુ નીચવીને અને થોડીક મોરસ નાખી દીધી છે અને જેટલું ચટપટો જોતો હોય એટલી મોરસ નાખવાની અને બધી રીતે આ મિક્સ કરી દેવાનું કે સારી રીતે બધું મસાલા મિક્સ થઈ જાય અને પછી ગોળ ગોળ બટેકા વાળી દેવાના। અને તમને આ વિડીયો અમારો કેવો લાગ્યો તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક ને સબસ્ક્રાઈબર જરૂરથી કરજો અને હાથમાં થોડુંક તેલ લગાવી દીધું છે અને તેલ લગાવીને પછી આવી રીતે ગોળ ગોળ બટેકાના વાળી દેવાના અને વાળીને બધી થાળીમાં મિક્સ બધા કરી દેવાના અને આ સિંગોડાનો લોટ લીધો છે અને થોડું પાણી નાખીને આવી રીતે લોટ પલાળી દેવાનો કે એવી રીતે પલાળવાનું કે બહુ ઢીલું આમ પાણીવાળું ના થઈ જાય અને બહુ જાડું ના રહે, એવી રીતે ખીરું બનાવવાનું અને ફરાળી મીઠું નાખવાનું અને મરી પાવડર અને મિક્સ કરી દેવાનું। બધું મિક્સ થઈ જાય એટલે બટેકાવાળા તળવાનું ચાલુ કરી દેવાનું। પછી ફૂલ તેલ ગરમ થઈ જાય એટલે પછી થોડો ગેસ ધીમો કરી દેવાનો અને આવી રીતે બટેકાવાળા નાખી દેવાના એક એક કરીને જાવડી પછી બટેકાવાળા નાખીને થોડીક ચડવા દેવાનું। એકદમ જારો નહીં નાખી દેવાનો નકર બટેકાવાળા તૂટી જશે, ધીમે ધીમે ચડવા દેવાના અને થોડુંક આમ એવું લાગે કે બ્રાઉન થઈ જશે પછી જારો નાખીને હલાવવાનું, ચમચીથી સહેજ હલાવી દેવાનું કે બટેકાવાળા તૂટી ના જાય અને ચડી જાય એટલે પછી બધા ઉતારી દેવાના। ધીમે ધીમે હવે ચડાવવા દેવાના। હવે ચડી જશે, હવે જારાથી હવે બધા કાઢી લેવાના, થોડીક વાર રહેવા દેવાના પછી બસ હવે થોડીક ચમચીથી એમ જારો નહીં નાખવાની, ચમચીથી તો હલાવવાનું એટલે કે બટેકાવાળા તૂટી ના જાય। હવે જારાથી હવે રાગી રહીને કાઢી લેજો। હવે અમારા બટેકાવાળા તૈયાર થઈ ગયા છે તે હવે આવી રીતે થાળીમાં બધા કાઢી લેવાના અને આ કાઢીને પછી બીજે નાખી દેવાનું ઊંઘવાનું। હવે આપણા બટેકાવાળા તૈયાર। હવે આપણે ચટણી બનાવીશું બટેકાવાળાના સાથે ખાવા માટે। તો દહીં લીધું છે મોળું, એમાં થોડીક મોરસ નાખી છે અને થોડુંક મરી પાવડર નાખ્યો છે અને ફરાળી મીઠું નાખ્યું છે અને થોડુંક હવે
મરચાંનું પેસ્ટ નાખી છે અને થોડાક ધાણા નાખ્યા છે. પછી ધાણા નાખીને ચમચીથી હલાવી દેવાનું કે મોરસ ને બધું મિક્સ થઈ જાય. હવે આપણી ચટણી તૈયાર છે બટેકાવાળા સાથે ખાવા માટે. તો ચાલો હવે આપણા બટેકાવાળા થઈ ગયા છે ફરાળી. તો આ વિડીયો તમને કેવો લાગ્યો તો લાઈક ને સબસ્ક્રાઈબ અને શેર જરૂરથી કરજો. અમારા ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર જરૂર કરજો. જય માતાજી.